તેની આંખોના એક પલકારે હું તેનો થઈ ગયો, તેની આંખોના એક પલકારે હું તેનો થઈ ગયો, જાણે વગર તહેવારનો એક દીવો થઈ ગયો, તેની આંખોના એક પલકારે હું તેનો થઈ ગયો, જાણે વગર તહેવારનો એક દીવો થઈ ગયો, અને મારા જીવનમાં એ કંઈક એ રીતે વરસી ગઈ, મારા જીવનમાં એક કંઈક એ રીતે વરસી ગઈ, જાણે વરસાદ બાદનો હું એક મેઘધનુષ થઈ ગયો, મારા જીવનમાં એક કંઈક એ રીતે વરસી ગઈ, જાણે વરસાદ બાદનો એક મેઘધનુષ થઈ ગયો, અને ઘાવ તેને લાગે અને આંખો મારી રડી પડતી, ઘાવ તેને લાગે અને આંખો મારી રડી પડતી, જાણે એના શરીરનો જ હું એક અંગ થઈ ગયો, ઘાવ તેને લાગે અને આંખો મારી રડી પડતી, જાણે એના શરીરનો જ હું એક અંગ થઈ ગયો, અને તેના પહેલા પણ ઘણા બધા લોકો આવીને ગયા. થાય ને આપણા જીવનમાં કે ભાઈ એક ખાસ શખ્સ હોય પણ એના ગયા પછી આપણા જીવનમાં બહુ આવે પણ એક શખ્સ યાદ રહી જાય આપણને. હવે બધા માટે સ્પેશિયલ હોય છે વ્યક્તિ, તો તેના પહેલા પણ ઘણા બધા લોકોને આવીને ગયા, પણ જાણે આ તો જીવનનો જ એક ભાગ થઈ ગયો. તેના પહેલા પણ ઘણા બધા લોકો આવીને ગયા, પણ જાણે આ તો જીવનનો જ એક ભાગ થઈ ગયો, અને આખી દુનિયા છે મારી પાસે તો પણ હું ના ખુશ છું, જાણે તેના વિના તો માથે એકલતાનો ભારો થઈ ગયો, તેની આંખોના એક પલકારે હું તેનો થઈ ગયો, જાણે વગર તહેવારનો એક દીવો થઈ ગયો. અને મારી બીજી ગઝલ છે કે પહેલા તો હું તેનો થઈ ગયો, હવે તે કોઈ બીજાના થઈ ગયા. તો એ સોચ પરથી લખેલું કે એક ક્ષણે જે મારા હતા તે બીજી જ ક્ષણે કોઈ બીજાના થઈ ગયા, જે એક ક્ષણે મારા હતા, જે એક ક્ષણે મારા હતા તે બીજી જ ક્ષણે કોઈ બીજાના થઈ ગયા, ભૂલ તેની યાદો હવે તો તે પરાયા થઈ ગયા, ભૂલ તેની યાદો હવે તો તે પરાયા થઈ ગયા, અને આજ હાથે તેના માથે ગજરો બાંધ્યો તો અમે, આજ હાથે તેના માથે ગજરો બાંધ્યો તો હવે તો તેની યાદોમાં આભના તારાઓ ગણતા થઈ ગયા, હવે તો તેની યાદોમાં આભના તારાઓ ગણતા થઈ ગયા. અને અત્યાર સુધી અમે જેનાથી અજાણ્યા હતા, અત્યાર સુધી અમે જેનાથી અજાણ્યા હતા, જોત જોતામાં એ જ અમારા પરવરદિગાર થઈ ગયા, જોત જોતામાં એ જ અમારા પરવરદિગાર થઈ ગયા. અને આ ગઝલનો છેલ્લો શેર છે જે મારો ફેવરિટ છે અને મારા દિલની બહુ જ કરીબ છે કે તે જેટલા મારી પાસે હતા તેનાથી વધુ દૂર થઈ ગયા, તે જેટલા મારી પાસે હતા તેનાથી વધુ દૂર થઈ ગયા. છોડ રાહુલ તેની વાતો હવે તો તેના લગ્ન થઈ ગયા, છોડ રાહુલ તેની વાતો હવે તો તેના લગ્ન થઈ ગયા, છોડ રાહુલ તેની વાતો હવે તો તેના લગ્ન થઈ ગયા. અને મહેબૂબના નામ પ્રેમીના નામે તો બહુ લખેલું, પણ એક મારી માતૃભૂમિના નામે લખેલી છે એક કવિતા, નાની કવિતા છે, 5-6 લાઈનની છે કે મારી જન્મભૂમિ એટલે ગુજરાત, મારી જન્મભૂમિ એટલે ગુજરાત, મારા દિલનો ધબકારો એટલે ગુજરાત, મારી જન્મભૂમિ એટલે ગુજરાત, મારા દિલનો ધબકારો એટલે ગુજરાત, મારા મનનો મોરલિયો એટલે ગુજરાત, મારા મનનો મોરલિયો એટલે ગુજરાત. માં ભારતીની કાંખમાં એક બચ્ચા જેવડું, માં ભારતીના કાંખમાં એક બચ્ચા જેવું એ મારું ગુજરાત, અને મારા રોમ રોમમાં વસ્તુ એ મારું ગુજરાત. હા મને પ્રિય મારું ગુજરાત, હા મને પ્રિય મારું ગુજરાત. મંચ